જય સદગુરુદેવ. માનવ મહિમા ભાગ 226. હે માનવ, માનવ થઈને રહો. તો માનવનો મૂળ ધર્મ સ્વદેશી છે. તો માનવ આ પૃથ્વીલોક ઉપર આવીને પોતાના સ્વદેશને ભૂલી ગયો અને પોતે વિદેશી બની ગયો. પછી તો એક લોકવાયકા છે ને, જેસા દેશ વેશા વેશ. એમ માનવ થઈને માનવનો અચલ દેશ ભૂલી ગયો છે અને વિદેશનો રાજા ત્રિલોકીનાથની ધારા મન કહે તેમ નાચવા લાગ્યો. અને અંતે આ ત્રિલોકીનાથની ધારાથી મનને ગમે તે કર્મ કરવા લાગ્યો અને કર્મના હિસાબે 84 લાખ યોનિના જન્મ મરણમાં ફસાણો. કારણ કે અચલ દેશનો આત્મા અને તેના ગુણધર્મ અકર્તા અને વિદેશમાં આવતા વિદેશીના મન મુજબ કર્મ કરવાથી જીવને વિદેશને પોતાનો અચલ દેશ માનવા લાગ્યો. જેવી રીતે ભારત દેશનો માનવ વિદેશ જઈને વિદેશી બની ગયો, જે રાક્ષસી ખોરાક, દારૂ અને પરમાટી આરોગવા મંડાઈ ગયો. બાકી ભારતીય પરમાત્માના જ્ઞાનીઓ કહે છે કે રતિભાર પણ દારૂ પરમાટી ખાશે તેને દેવોના દેશમાંથી મુક્તિ નથી. તો આ ભારતીય સંસ્કૃતિ છે. જો કે ભારતીય પરમાત્માના જ્ઞાનીને ઓળખવો જ મુશ્કેલ છે. જે પોતે શરીરને સાધુ બનાવી દે તે પરમાત્માનો જ્ઞાની હોય તેમ માની લેવું પણ નહીં. એટલે તો પરમાત્માના જ્ઞાનીઓ કરોડોમાં કોઈક શબ્દ વાપરે છે. એટલે તો પરમાત્માના જ્ઞાનીઓમાં પણ 4 પંથ બતાવ્યા છે: પીર પંથ, નાથ પંથ, અવધૂત પંથ અને સૌથી ઊંચો નિરપક્ષ પંથ. નિરપક્ષ સાધુ કબીર સાહેબ, જેની પાછળ 42 પેઢી નિરપક્ષ ગણાય. નિરપક્ષ એટલે જે પૃથ્વીલોક ઉપર જે દેહધારી દેવોના ધર્મ ચલાવી અને જીવને આ 3 લોકમાં જન્મ મરણમાં રોકવાના ચાલે છે. તો બધાથી પર નિરપક્ષ ધર્મ એટલે પરમાત્માનો જ્ઞાની હોય તે કહેશે કે પ્રભુના દેશમાં નાતી જાતિ નથી. આ વાત કરનાર અને જેવો નથી નાતી કે નહીં જાતિનો દેશ એ નજરે નિરખાવે તે નિરપક્ષીય સાધુ કહેવાય છે. પછી સમજાવવું તે તો બીજા જીવને સમજાવવાનું જ્ઞાન તેમના ગાદીપતિ હોય તેમાં પણ તેના જીવનમાં બહુ વિચારીને ગાદી આપે છે અને એમાં પણ ગમે તેટલી મહેનત કરતા જે જીવનું માયામાં મન લાગી રહેતું હોય તો તેવા જીવને છોડી દે છે. પછી તો તે જીવ જાણે અને ઈશ્વર જાણે. પછી તેવા જીવ કર્મ ભોગવતો થઈ જાય છે. ઠીક છે, મનન કરો, રામ ભરોસે. તો અમારા સદગુરુની વાણીમાં સદગુરુ કહે છે કે હે મન મારા ભાઈ, તું સચ્ચા સદગુરુ કરી લે. ગુરુ વિના તારું સંગી કોઈ નથી. અંત સમય સુધી ગુરુ સિવાય કોઈ સાથે નહીં આવે. જ્યારે તને બહુ જ કષ્ટ પડશે ત્યારે તને કોઈ આડો નહીં આવે, એટલે કોઈ કામ નહીં આવે. માતા પિતા સૂત બંધુ સર્વ મુખ છુપાવશે મારા ભાઈ. ધન દોલત મહેલ માળિયા બધું જ પડ્યું રહેશે અને યમના દૂત આવીને તને પકડીને લઈ જશે. એમ જ જમના જોડા ખાતો જવાનો. ભલે ને રાજ તેજની હિમાયતી ભરી, એમાં દેવોનું પણ ન ચાલે. તો આ બધું માનવ જાણે જ છે, છતાં માયાવી દુનિયા માનવ છોડતા નથી. પરંતુ જો કોઈ સત્યજ્ઞાની સદગુરુ હોય તો એ ગુરુને જોઈને યમ પણ દૂર ભાગે છે. તો પરમાત્માના જ્ઞાનીના એવા પ્રતાપ છે. જો સત્યજ્ઞાની સદગુરુ મળે તો સર્વ બંધન છોડાવે અને નિર્ભય બનાવે, સર્વનો ત્યાગ કરાવે. તો દુનિયામાં એવા કોઈક સત્યજ્ઞાની સુજાણ હોય છે. તો દાસલાલ કે એવા અમારા સદગુરુ પ્રવીણરામ પ્રભુ છે. એમના ચરણોમાં રહીને હું નિર્ભય બનીને આત્મ જ્ઞાન પામ્યો અને જમના માર ખાતો બચ્યો. સદગુરુદેવ. મન તું સદગુરુ કરી લે મારા ભાઈ, મન તું સદગુરુ કરી લે મારા ભાઈ. ગુરુ વિના કોઈ નહીં સંગીતારો, અંત સમય સુધી મીરાબાઈ. એ જ્યારે બહુ કષ્ટ પડે તને
કોઈ નહીં આડો આવે. હે મન તું સદગુરુ કરી લે મારા ભાઈ. માતા પિતા તારા સુત બંધુ સર્વજ મુખ સુપાવે મારા ભાઈ. હે મન તું સદગુરુ કરી લે મારા ભાઈ. તન દોલત અને મહેલ માળિયા સર્વ પડી રેવાના. યમના દૂત આવી પકડી લઈ જશે. ચોડા ખાતો જવાનો મારા ભાઈ. એ મન તું સદગુરુ કરી લે મારા ભાઈ. રાજ તેજની ધરી રહી માયતી દેવોની ચાલે નહીં રે. ગુરુને જોય રહે યમ દૂર ભાગી જાય ઝટકે યમ મારા ભાઈ. હે મન તું સદગુરુ કરી લે મારા ભાઈ. સદગુરુ મળે તો બંધન છોડાવે એવડી નિર્ભય કરે ત્યાં જ. એવા છે કોઈ દુનિયામાં એ સત્ય જ્ઞાની સુજાણ મારા ભાઈ. મન તું સદગુરુ કરી લે મારા ભાઈ. દાસલાલ કહે એવા સદગુરુ મારા પ્રવીણ રામ પ્રભુ એમના ચરણમાં રહી પામ્યો. નિજ આત્મ રામ મારા ભાઈ. મન તું સદગુરુ કરી લે મારા ભાઈ. રામ ભરોસે. સદગુરુ કહે છે કે હે ફકીરી નિર્ભયતા જાણ. તો નિર્ભય એક પરમાત્મા છે તો તેને જાણવાનું કહે છે. તો જેમણે ઉત્તમ ગુરુના શરણા લીધા એ જ અનુભવ નિર્મળ જ્ઞાન છે. જેમને જુદા જુદા વર્ણની જાતિ કાપીને સૌને એક સમાન માને છે. એમના મોહ દીવાના મટી ગયા. હરખ શોકના અંક કાપ્યા. બસ એક પ્રભુ વિરહમાં જ મસ્તાના રહે છે. સુખ દુઃખના કામ એ આપણા મન છે. તો મનને જીતીને આપણે મૂળ ઘરે આવ્યા. એવા નિર્ભય નિશ્ચિત ડંકા વાગતા કુળની કાન પર તોડી નાખી. રાજા રંકના ભેદ ભૂલાયા અને સોહમના નિશાન ધરે છે. ઘર નદી તટ એ ડોલવા બોલે એવા જીવ મુક્ત મસ્તાના છે. એવા અમારા સદગુરુ પ્રવીણરામ ઉત્તમ બ્રહ્મવેતા છે. જે બ્રહ્મની જાણ અમારા સદગુરુ કરે છે. દાસલાલ ગુરુ કૃપાથી ફકીર ગતિ પામીને આપમાં સમાયા. જય સદગુરુદેવ. એ ફકીરી નિર્ભયતા જાણ. ફકીરી નિર્ભયતા જાણો. ઉત્તમ ગુરુના શરણા પાયમાં અનુભવ નિર્મળ જ્ઞાન. ફકીરી નિર્ભયતા જાણ. જાતિ વર્ણની કાપી મટિયા મોહ દીવાના. હરસ શોકના કાપિયા અંકો વિરહમાં મસ્તાન. નિર્ભયતા જાણ. હે ફકીરી નિર્ભયતા જાણ. સુખ દુઃખના કામ મન આપણા એ જીતી કરે આવ્યા. નિર્ભય નિશ્ચિત વાગતા ડંકા તોડી કુળની કાણ. ફકીરી નિર્ભયતા જાણ. રાજા રંકના ભેદ ભૂલાયા સોહમ તરતા નિશાન. કરવન નદી તટ ડોલવા બોલે
જીવન મુક્ત મોસ્તાન ફકીરી નિર્ભયતા જાણ પ્રવીણ રામ તમ બ્રહ્મવેતા સતગુરુ કરે જાણ દાસલાલ ફકીર ગતિ પામી આપસમાં આવી ફકીરી નિર્ભયતા જાણ ફકીરી નિર્ભયતા જાણ. રામ ભરોસે. હે પ્રભુ, હું આપનો દાસ છું, મને દિલથી ન વિસારો. આ ભવજલ દુસ્તર ભરેલો છે, એમાં હું ડૂબી રહ્યો છું, તો મને ભવજલ પાર કરાવો. હે પરમ કૃપાળુ, દીન દયાળુ, કરુણા કરીને મને આપની નિજ નેણથી નિહાળો. ક્ષમા કરીને મને દર્શન આપો. મારા અવગુણ લાખ હજારો છે, તો તે માફ કરો. હે સદગુરુ પ્રવીણરામ પ્રભુ, હું આપના ચરણનો ચેલો છું. દિન જાણીને મને ભવ સિંધુ નિવારો, એટલે આ ભવસાગરનો કિનારો લાવો. જય સદગુરુદેવ. પ્રભુ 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 હું દાસ તમારો, મને આપના દિલથી ના વિસારો. પ્રભુ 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 હું દાસ તમારો, મને આપના દિલથી ના વિસારો. ભવ જલ ધારા દુસ્તર પારા, ડૂબી રહ્યો છું પાર ઉતારો. પ્રભુ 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 હું દાસ તમારો, મને આપના દિલથી ના વિસારો. પરમ કૃપાળુ દીન દયાળા, કરુણા કરીને જનેનથી નિહારો. પ્રભુ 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 હું દાસ તમારો, મને આપના દિલથી ના વિસારો. ક્ષમા કરીને દર્શન આપો, મારા અવગુણ લાખ હજારો. પ્રભુ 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 હું દાસ તમારો, મને આપના દિલથી ના વિસારો. પ્રવીણ રામચરણનો ચેલો, દીન જાણી ભવ બંધુ નિવારો. પ્રભુ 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 હું દાસ તમારો, મને આપના દિલથી ના વિસારો. રામ ભરોસે. તો ભવજલ પાર કરાવે એવા જ્ઞાની ગુરુને એમના શિષ્ય કહે છે કે હે ગુરુદેવ દાતા, તમારે મારા ઘેર આવવું પડશે. હે દયાના સાગર, તમારે મને દર્શન આપવા પડશે. મારે ઘેર આવીને તમારે મારા શીશ પર હાથ મૂકવા પડશે. હે પ્રભુ, કટુ શબ્દ સંભાળી મારી ભ્રમણા ની વાતના શબ્દ તમારા જ્ઞાન ગુણમાં વણી કરીને મારા ભ્રમ મટાડવા પડશે. મારી સારી દુવિધા મટાડી એક બ્રહ્મ સુખકારીને લખાવવા પડશે, અને મારા કર્મના ઝાડ કપાવવા પડશે. એટલા વિશાળ જગ્યામાં ફેલાયેલા છે કે એની કોઈ સીમા નથી. હે સદગુરુ પ્રવીણરામ, મારા જન્મ મરણ દૂર ભાગે એમ અમને નિર્વાણ પદે પહોંચાડવા પડશે. રામ ભરોસે. જય સદગુરુદેવ. હે ગુરુદેવ દાતા, મારે ઘેર આવવું પડશે. દયાના સાગર દર્શન આપવા પડશે. ગુરુદેવ દાતા, મારે ઘેર આવવું પડશે રે. મારે ઘેર આવીને શીશ પર હાથ ધરીને
કાનમાં શબ્દ સંભળાવવા પડશે ગુરુદેવ દાતા મારે ઘેર આવવું પડશે રે શબ્દ સંભાળી અર્થ ગુણ ના કરીને બીજા ભ્રમ ટાળવા પડશે ગુરુદેવ દાતા મારા ઘેર આવવું પડશે રે દુવિધ્યા ટાળી સારી બ્રહ્મ લખાવી સુખકારી કર્મના ઝાડ કપાવવા પડશે ગુરુદેવ દાતા મારા ઘેર આવવું પડશે રે જન્મ મરણ દૂર ભાગે પ્રવિણામ નિર્વાણ પદે પહોંચાડવા પડશે ગુરુદેવ દાતા મારા ઘેર આવવું પડશે રે રામ ભરોસે